કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। આજે હું દોસ્તો તમને સ્ટાઇલિશ પ્રોફેશનલ લોગો બનાવતા શીખવાડવાનો છું। ઘણા બધા મિત્રોને આવડતો જ હોય છે પોતાની યુટ્યુબની ચેનલની અંદર સ્ટાઇલિશ લોગોને બનાવીને એડ કરવાનું, પરંતુ હું આજે એવા દોસ્તો માટે વિડીયો લઈને આવ્યો છું કે જે નવા યુટ્યુબર્સ છે અને જે પોતાની ચેનલના નામનો આવો પ્રોફેશનલ લોગો લગાવવા માંગતા હોય તે માટે આ વિડીયો મેં બનાવ્યો છે। દોસ્તો આમ તો જે લોકો યુટ્યુબની પોતાની ચેનલ બનાવે છે તેની અંદર કોઈ પોતાનો ફોટો રાખે છે અથવા તો કોઈ માતાજીનો ફોટો રાખે છે અથવા કોઈ સ્ટુડિયોનો પોસ્ટરનો ફોટો રાખે છે, પરંતુ જે વ્યક્તિઓ પોતાની ચેનલના લોગો રાખવા માંગતા હોય ચેનલના નામનો, તેવા લોકો માટે આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી રહેશે। તો દોસ્તો વિડીયો અંત સુધી જોજો, તમને સંપૂર્ણ સમજ પડી જશે। તમારો કોઈ પણ પ્રશ્ન થાય તો મને કોમેન્ટમાં જણાવજો, તેનું આપણે સોલ્યુશન કરીશું। આ સિવાય દોસ્તો તમે કોઈ સ્ટાઇલિશ ગ્રાફિક શું કહેવાય આપણે ફોન્ટ ડાઉનલોડ કરવા માંગતા હોય કે કલર ગ્રાફિક ફોન્ટ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તે પણ તમને મારી ચેનલ પરથી મળી જશે। તો દોસ્તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો, તેની બાજુમાં જે બેલ આઇકન આવે તેને પ્રેસ કરી લેજો, કે તેથી શું થશે કે મારો નવો કોઈ વિડીયો પૂરો થશે તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। દોસ્તો આ તમને જે સ્ટાઇલિશ પ્રોફેશનલ લોગો બનાવતા શીખવાડીશ તે આપણે પિક્સેલab ની અંદર બનાવવાના છીએ। તો દોસ્તો સૌથી પહેલાં હું મારી પિક્સેલab ની એપ ખોલી લો, તમે જોઈ લો આપણે પિક્સેલab માં બનાવવાના છીએ તે લોગો। તો દોસ્તો તમે જોઈ શકશો મેં એક લોગો બનાવીને રાખ્યો છે NGT, મતલબ મારી ન્યૂ ગુજરાતી ટેકનું આ શોર્ટ ફોર્મ છે। તો દોસ્તો હું તમને તેવો જ લોગો આજે બનાવીને બતાવું છું। તમારે કરવાનું છે શું, સૌથી પહેલાં તમે જોઈ લો આપણે આ એડિટવાળા લખવાનું જે ઓપ્શન છે તેના પર ક્લિક કરીશું। પેન્સિલ આવી જાય એટલે આપણે દોસ્તો કેપિટલ અક્ષરમાં આપણી જે ચેનલનું નામ હોય, માની લો કે મારે ચેનલનું નામ છે ન્યૂ ગુજરાતી ટેક, તો હું પહેલાં ન્યૂ ગુજરાતીનો N, ગુજરાતીનો G અને ટેકનો T લઈ લઉં છું। આ રીતે લખી ત્યારબાદ એને અહીંયાથી ઓકે કરી લઈશું। ત્યારબાદ દોસ્તો સાઈડમાં તમે જોશો અહીંથી તેની સાઈડને થોડી મોટી કરી લઈશું આ રીતે દોસ્તો। ત્યારબાદ તેને તમે વચ્ચે લાવી દઈશું વ્યવસ્થિત રીતે। ત્યારબાદ દોસ્તો તમે જોશો અહીંથી ઓકે કરી લઈશું। ત્યારબાદ સાઈડમાં જશું, ત્યારબાદ તમે દોસ્તો અહીંયા જોઈ લો અહીંયા તમે જે બી દેખાય છે તેના પર ક્લિક કરીને આપણે તેને થોડા ઘાટા કરી લઈશું। ત્યારબાદ દોસ્તો આપણે જે ફોન્ટ લખ્યું છે તેના પર ક્લિક કરીને આપણે કોઈ પણ એક સારી એવી સ્ટાઇલ પસંદ કરી લઈશું આ રીતે। ત્યારબાદ તેને ઓકે કરી લઈશું, તમે જોઈ શકશો। ત્યારબાદ દોસ્તો તમે આ રીતે સાઈડમાં જોશો બાજુમાં એટલે તમે જોશો આ લખ્યું છે ઇમ્બુઝ, તેના પર આપણે ક્લિક કરીને તેને ઓન કરી લઈશું। ત્યારબાદ દોસ્તો તમે નીચે જોશો તો તેની સાઈડ થોડી આ રીતે વધારી લેવાની છે, ત્યારબાદ અહીંયાથી ઓકે કરી લેવાનું છે। ત્યારબાદ હવે દોસ્તો તમારે જોશો આ બાજુમાં જે આ સર્કલ દેખાય છે તેના પર ક્લિક કરીને અહીંયા જે શેપ લખ્યું છે તેના પર ક્લિક કરીને દોસ્તો અહીંયા જે શેપ આપણે જોઈ લઈશું તેના પર આપણે રાઉન્ડ ફિગર વાળું શેપ લઈ લઈશું। ત્યારબાદ દોસ્તો અહીંયાથી તેને થોડું મોટું કરી લઈશું આ રીતે આપણી ચેનલના નામ બરોબર, તમે જોઈ લો આ રીતે। ત્યારબાદ દોસ્તો તમે નીચે જોશો તો આ જે ઓપાસિટી છે તેને દોસ્તો અહીંયાથી આપણે તેને 0 કરી લેવાની છે, એકદમ 0। ત્યારબાદ દોસ્તો તમે નીચે જોશો ત્યારે આપણે દોસ્તો નીચે જયા બાદ તમે દોસ્તો અહીં જોઈ લો તેનો કલર જે છે તે બ્લેકમાં ક્લિક કરી લેવાનું છે। ત્યારબાદ દોસ્તો આગળ જોઈ લો તમે દોસ્તો તેની ઓપાસિટી 0 કરી લીધા બાદ તમે તેને કલર બ્લેક ક્લિક કરી લીધા બાદ તમે નીચે જોશો તો લખ્યું છે સ્ટ્રોક વિથ, તો તેને દોસ્તો તમારે આ રીતે થોડું વધારવાનું છે। તમે તમારે જેટલું તેનું સર્કલ રાખવું હોય એટલું તમે દોસ્તો આ રીતે તેને વધારી લો। ત્યારબાદ તેને દોસ્તો અહીંયાથી ઓકે કરી લો। ત્યારબાદ દોસ્તો આપણે બહાર આવી જઈશું અને વ્યવસ્થિત રીતે સેટ કરી લેવાનું છે દોસ્તો, જોઈ લો તમે આ રીતે। ત્યારબાદ દોસ્તો તમે અહીંયા પર સાઈડમાં જોશો અહીંયા પણ આપણે તેને થોડું વ્યવસ્થિત રીતે દેખાય તે રીતે બનાવવા માટે આ બાજુ જે રીતે સાઈડમાં જશું ત્યાં લખ્યું છે આપણે ઇમ્બુઝ, તેના પર આપણે તેને ક્લિક કરી લઈશું। ત્યારબાદ દોસ્તો તમે તેને અહીંયાથી વધારવા માંગતા ઘટાડવા માંગતા તમે જે તમને સારું લાગે તે કરી શકો છો આ રીતે તમારી ઈચ્છા મુજબ। ત્યારબાદ દોસ્તો હવે આપણે મેન જે આપણો ફોન્ટ છે તેના પર જવાનું છે દોસ્તો। સૌથી પહેલાં આપણે ફોન્ટ ઉપર જઈએ તો દોસ્તો આપણે ફોન્ટને ક્લિક કરી લઈશું। ત્યારબાદ આપણે એ ઉપર પાછા આવી જઈશું। ત્યારબાદ દોસ્તો તમે સાઈડમાં જશો અહીંયા લખ્યું છે ફોન્ટ, તેના પર ક્લિક કરીશું। ત્યારબાદ દોસ્તો જોશો માય ફોન્ટ, તેને તમે દોસ્તો આ જે ફેકનના જે દોસ્તો મેં સ્પેશિયલ ફોન્ટ અહીંયા આપેલા છે તમે જોઈ લો દોસ્તો। આપણે ઓકે કરીશું એટલે આ રીતે આપણો ફોન્ટ અહીંયા આવી જશે, તમે જોઈ શકો છો દોસ્તો કેવા સરસ લાગી રહ્યા છે આપણા ફોન્ટ, તમે જોઈને સમજી જશો। તો દોસ્તો આ રીતે તમે તમારા ફોન્ટને વ્યવસ્થિત રીતે બનાવી શકો છો। ત્યારબાદ દોસ્તો આપણે જે ઇમ્બુઝ લખ્યા હતા તેના પરથી થોડુંક તેને વધારે ઓછું જે કરવું ત્યાંથી વ્યવસ્થિત તમને જે સારું લાગે તે તમે અહીંથી કરી શકો છો, તમે જોઈ લો આ રીતે। ત્યારબાદ દોસ્તો આપણે તેને અહીંથી ઓકે કરી લઈશું। ત્યારબાદ તમારે જે કલર રાખવો તે કલર અહીંથી સિલેક્ટ કરી શકો છો, તમને જે કંઈ કલર સારો લાગે તે તમે રાખી શકો છો, તમને જે સારો લાગે તે। ત્યારબાદ અહીંયાથી ઓકે કરી લેવાનું છે। ત્યારબાદ આ જે લેયર દેખાય છે ત્યાં ક્લિક કરીશું। ત્યારબાદ આ જે કલર લખ્યું છે ત્યાં ક્લિક કરી અને આ જે કલર દેખાય છે તમને દોસ્તો તેમાંથી બેકગ્રાઉન્ડનો કોઈ પણ કલર તમારે જે રાખવો હોય તે તમે રાખી શકો છો। તો આ રીતે દોસ્તો તમારો પ્રોફેશનલ લોગો તૈયાર થઈ જાય છે। ત્યારબાદ દોસ્તો એક વસ્તુ બીજી તમને સમજાવી દઉં કે તમે જો આ પ્રોફેશનલ લોગોને તમારે યુટ્યુબની ચેનલમાં એડ કરવા માંગતા હોય તો તેને કેવી રીતે એડ કરી શકો છો તે આપણે દોસ્તો નેક્સ્ટ વિડીયોમાં સમજાવવાના છીએ। ત્યારબાદ દોસ્તો તમે જોઈ લો મારા જે અહીંયા જે ફોન્ટ મેં તમને સમજાયા છે, આ જે સ્ટાઇલિશ ફોન્ટ છે જે આપણે જેને પ્રોફેશનલ કહી શકીએ તે દોસ્તો તમે ફોન્ટ જો ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક હું મારા દોસ્તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। આ આપણે જે ફેકોનના જે ફોન્ટ છે આપણી પાસે તેની લિંક હું મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। તમે દોસ્તો જેવી રીતે લિંકને ખોલશો એટલે તમે જોઈ લો દોસ્તો અહીંયા તમે દોસ્તો તે લિંકને જેવી ક્લિક કરશો એટલે તમે જુઓ દોસ્તો આવો ઇન્ટરફેસ તમારી સામે આવશે। તેને સ્ક્રોલ ડાઉન કરીને નીચે જોશો એટલે લખ્યું છે ફેકન ફોન્ટ ડાઉનલોડ। ત્યારબાદ અહીંયા તેની લિંક પણ આપેલી છે, તમે જોઈ લો ડાઉનલોડ લિંક, ત્યાં તમે જેવું ક્લિક કરશો એટલે તમારા ફોન થઈ જશે ડાઉનલોડ। તમારે તેને ડાઉનલોડ કરી લેવાના છે। સૌથી પહેલાં તેના પર ક્લિક કરીને આવી નવી કોઈ એડ આવી જાય તો તેને આપણે તેને કેન્સલ કરી લઈશું દોસ્તો। ત્યારબાદ તેને આપણે ડાઉનલોડ કરી લેવાનું છે। સૌથી પહેલાં આ રીતે તમે જુઓ અહીં ડાઉનલોડ સ્ટાર્ટ થઈ ચૂકી છે આપણું ડાઉનલોડ। તો દોસ્તો આપણે તેને પહેલાં ડાઉનલોડ કરી લેવાના છે અહીંયાથી આપણા ત્યાં ફોન્ટને।
ત્યારબાદ તમે દોસ્તો જોશો જે ડાઉનલોડનું ઓપ્શન આપણું હોય તેની અંદર આપણે ડાઉનલોડ શરૂ દેખાશે, તમને બતાવી દઉં, તમે જોઈ લો. અહીંયા છે ડાઉનલોડ, તેના પર હું ક્લિક કરીશ એટલે તમે જોઈ શકશો અહીંયા આપણું ડાઉનલોડ થઈ ચૂક્યું છે પૂરું. તમે જોઈ લો એકવાર. તમારા જે ફોન્ટ હતા તે ડાઉનલોડ થઈ ચૂક્યા છે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારા ફોન્ટ ખુલી જશે. આ રીતે તમે જોઈ શકશો લખ્યું છે ફેકોન્ટ, તે આપણો ફોન્ટ છે. હવે દોસ્તો આપણે પિક્સેલ લેબમાં તેને એડ કરી લેવાના છે. હું દોસ્તો તમને પિક્સેલ લેબમાં બતાવી દઉં કેવી રીતે આપણે તેને એડ કરી શકીએ છીએ. તો સૌથી પહેલા તમારે પિક્સેલ લેબને આપણે ખોલી લેવાનું છે. ત્યારબાદ દોસ્તો જે આપણો ફોન્ટ હોય છે તેની અંદર જતા રહીશું. દોસ્તો સૌથી પહેલા અહીંયા સાઈડમાં જશો એટલે અહીંયા લખ્યું છે આપણો ફોન્ટ, તમે જોઈ લો. ફોન્ટ ઉપર જયા બાદ દોસ્તો આપણે જવાનું છે માય ફોન્ટ ઉપર. માય ફોન્ટ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા જે પ્લસનું નિશાન છે તેના પર ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કર્યા બાદ તમારા ઓપ્શન બધા ખુલી જશે. ત્યારબાદ તમે ડાઉનલોડમાં જતા રહેવાનું છે. ડાઉનલોડમાં ગયા બાદ અહીંયા જે ફોન્ટ દેખાય તેના પર ક્લિક કરી લેશો. 1 મિનિટ દોસ્તો. ત્યાં દોસ્તો તમે જોશો લોગો ફોન્ટ તરીકે મેં સેવ કર્યા છે, તો આપણે ફાલ્કોન છે તે જોઈ શકશો. ત્યારબાદ દોસ્તો અહીંયા લખ્યું છે એડ ડાયરેક્ટરી, ત્યાં ક્લિક કરીશું એટલે આપણા ફોન્ટ ઓટોમેટિકલી અહીંયા ફેકોન લખીને અહીંયા એડ થઈ જશે. તો આ રીતે તમે તમારા લોગો માટેના સ્ટાઇલિશ ફોન્ટને અહીંયાથી ડાઉનલોડ કરી અને આ રીતે એડ કરી શકો છો અને આ રીતે તમે તમારો પ્રોફેશનલ લોગો તૈયાર કરી શકો છો. તો દોસ્તો જે નવા યુટ્યુબર છે તેવા લોકો પોતાની ચેનલનો વ્યવસ્થિત રીતે લોગો બનાવી અને પોતાની ચેનલ પર અપલોડ કરી શકે છે, જેથી તે પોતાની ચેનલને વ્યવસ્થિત અને સુંદર બનાવી શકે છે, વન્ડરફુલ બનાવી શકે છે અને આ રીતે તમારા લોગોના કામ પૂરા થાય છે. તો દોસ્તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને મારી ચેનલ પર ના હોય તો તેને સબસ્ક્રાઇબ કરજો. તમારા દોસ્તોમાં પણ આને શેર કરજો કે જેથી કરીને તેઓ પણ આવા સ્ટાઇલિશ લોગો બનાવી શકે. જો દોસ્તો તમારો બીજો કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો આપણે તેનું સોલ્યુશન કરીશું. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા.